જેમ હમણાં કીધું લિમેશભાઈએ કે વી વર લાઈક જ્યારે તમે ડબલ ફિગર્સમાં તમારા ક્લાયન્ટ્સ હશે ત્યારના 2013થી કદાચ આપણે CRM ઇમ્પ્લિમેન્ટ કરીએ છીએ. નવસારીમાં નાની સિટીમાં તે ટાઈમે CRM આવું કંઈક હોવું જોઈએ એવું વિચાર કરવાનું કારણો હતા, એક તો પહેલાં ટેક સેવી અને ટેકનોલોજી ગમે પહેલેથી, તો વી વર એ ટીમ ઓફ સે અરાઉન્ડ 10-12 ત્યારે પણ આપણે CRM ઇમ્પ્લિમેન્ટેશન કરવાનું કર્યું. ઘણા લોકો સર્વિસ સેક્ટરમાંથી હશે અને ખાસ કરીને IT માં, તો તે ટાઈમે મને યાદ છે કે આપણે એવું કરતા કે કોલ્સ આવતા આપણે બુકમાં નોટ કરતા અને પછી એક સ્લીપથી આપણે એન્જિનિયર્સને આપતા કે તમે આ જઈને ત્યાં સર્વ કરી આવો. એ કોલમાં આપણે 25 કોલ્સ આવતા હોય તો એમાંથી 10 થયા, બાકીના 12 પાછા કેરી ફોરવર્ડ થયા બીજા દિવસે, તો આખી નોટ પાછી બીજા પાના પર લખે, તો વી રિમેમ્બર કે એમાં 2-2, 3-3 કલાક ખાલી અહીંયાથી અહીંયા ટ્રાન્સફર કરવામાં ટાઈમ જતો. તો દેટ વોઝ ધ ફર્સ્ટ રીઝન કે કંઈક હોવું જોઈએ. જેમ કીધું કે CRM લેવું અને લે છે ઘણા, પણ ઇમ્પ્લિમેન્ટેશન કરવાનો બહુ ડિફિકલ્ટ ટાસ્ક છે. સો એ ડિફિકલ્ટીઝ આપણને પણ આવી અને ઘણા લોકો એમાં ફેલ થતા છે, તો એ પોઈન્ટ્સ આપણને હવે એકદમ ક્લિયર છે કે કેમ ફેલ થાય ઇમ્પ્લિમેન્ટ કરવામાં. તો જેમ કીધું તેમ કે આપણે મોનિટરિંગ નહીં કરતા હોય ને તો એ ફેલ થવાના પૂરેપૂરા ચાન્સીસ છે. એક પોઈન્ટ જે મને ખ્યાલ આવે છે, એટલે મીન્સ ધ્યાનમાં આવ્યું કે ઇવન એન્ટ્રીઝ મારવાના મેં ઇન્સેન્ટિવ્સ આપ્યા છે એન્જિનિયર્સને એન્ટ્રીઝ મારવાના, કારણ કે હવે મોનિટરિંગ થશે, મને ટ્રેસ કરશે, એટલે પછી જ્યારે ટ્રેસનું પાછળથી આવ્યો ઓપ્શન GPS થ્રુ અને આને તે વોટએવર, તો એ ટ્રેસ કરશે એવું પણ ફિલિંગ આવ્યું, તેના પણ ચેક ઇન અને ચેકઆઉટના વી હેવ પેડ ઇન્સેન્ટિવ્સ. પણ આજે જ્યારે આપણે એમની સામે બેસીને એવું વિચારીએ અને પૂછીએ કે આ બધી વસ્તુ જો CRM નહીં હતે તો ચાલતે કે, તો ઇટ્સ અ ક્લિયર નો, કંઈ પોસિબિલિટી જ નથી. આપણે એક સાદી કંપનીથી, નાવ વી આર પ્રાઇવેટ લિમિટેડ કંપની, ડિફરન્ટ વર્ટિકલ્સ ચાલુ કરી છે ઈગા, સ્ટાર્ટિંગ ફ્રોમ આપણા IT હાર્ડવેર કોર, પછી સિક્યુરિટી સોલ્યુશન્સ, પછી સોફ્ટવેર સોલ્યુશન્સ, એન્ડ દેટ વોઝ જસ્ટ બીકોઝ કે જે આપણે ડે ઇન ડે આઉટમાં મેનેજ કરવામાં ટાઈમ જતો એ ઓટોમેટેડ થતું ગયું, અને એઝ અ ઓનર આપણને વધારે ટાઈમ મળ્યો નવું ઇમ્પ્લિમેન્ટ કરી શકાય એના માટે. અમુક ફીચર્સની જો વાત કરીએ કે જે આપણે બહુ સારી રીતે વાપરીએ છીએ, નવા એડોપ્ટર્સ એકાદ બે આપણા મિત્રો છે કે હમણાં 1-1.5 મહિનાથી ચાલુ કર્યું છે, 6 મહિનાથી ચાલુ કર્યું છે, તો 2-4 બહુ ઇમ્પોર્ટન્ટ અમે અંદરથી ડેટા કાઢીએ છીએ. વી ઓફર ટુ અવર ક્લાયન્ટ્સ કે 5:30 વાગે પહેલાં લખાવેલો કોલ સેમ ડે એટેન્ડ થાય. વી આર કેટરિંગ અને તે પણ ઓડિટના એક ફીચર્સ છે આ લોકોના, સામેથી ઓડિટ કરો એવી NJ ટીમમાંથી ઘણી વખત પહેલાં યાદ અપાવવામાં આવતું, અને ઓડિટેડ ડેટા છે, મોર ધેન 25,000 રિયલ ડેટા આપણી પાસે છે. પણ ટુ કેટરિંગ ટુ 25,000 ક્લાયન્ટ્સ થ્રુ અ ઇઝી કાઇન્ડ ઓફ ડેટાબેઝ ટેગ્સ આ તે કરીને, ઇટ્સ અ કહી શકાય કે એકદમ ઇઝી ટાસ્ક થઈ ગયો છે. તો એમાં 5:30 વાગે પહેલાંનો જો કોલ છે તેમાં એવું હોય છે કે 5:30 પહેલાં આપણે જો કોલ લખાવેલો હોય તો જેને અસાઇન્ડ હોય એન્જિનિયર્સને એ ઘરે ના જઈ શકે જ્યાં સુધી કમ્પ્લીટ ના થાય. તો સ્ટાર્ટિંગ ફ્રોમ સે મારે આજે સવારે આવ્યાનું મને ખબર પડે છે, મારે 7 કોલ કરવાના છે, એ કયા સ્પીડથી કરવાના છે એને ખ્યાલ છે, સો દેટ રિપોર્ટિંગ ઇઝ ધેર કે ભાઈ 5:30 પહેલાંનો કોલ થયો કે નહીં. મારી પાસે બ્લેન્ક સ્લોટ્સ આવે છે કે ભાઈ 3 થી 4:30 આ એન્જિનિયર પાસે કોઈ કોલ નહીં હતો કે એણે કંઈ કર્યું નથી અને પછી એનો કોઈ કોલ રહી ગયો છે કે નહીં. સો અગેન પાછું મોનિટરિંગ ઇઝી છે. આ બધું કરતાં કરતાં જે જાતે શીખતા ગયા અને કદાચ NJ ટીમ એગ્રી કરશે કે આપણે ઘણા બધા નોટ આઈ કેન સે સજેશન્સ પણ ઘણા યુઝ કેસ સિનારીઓસ આપણે એમને કીધેલા કે આ તો હોવું જોઈએ, આ તો હોવું જોઈએ, જે આઈધર ઇમ્પ્લિમેન્ટ થતા ગયા, આઈધર એકદમ ક્લિયર કટ એમના તરફથી આન્સર્સ આવતો કે ભાઈ આ કારણથી આ નહીં થઈ શકે, અને તે આપણે સમજી શકતા હતા કે કરેક્ટ વાત છે. સો આ વસ્તુથી 110% મેં તમને જેમ કીધું કે બીકોઝ ઓફ વે ઓફ ગુડ રિપોર્ટિંગ
એક્સપાન્શન એ ઘણું આના લીધે શક્ય બન્યું એવું કદાચ હું કહી શકું. બીજી વાત કરીએ કે મેં તમને કહ્યું કે જેમ જેમ જાતે જાતે શીખતા ગયા, કદાચ આમાંથી કેટલાકે એ ફોલો કરી છે કે બુક વાંચી છે મને ખબર નથી, પણ જે મારા મનમાં હતી ને મેં જે શીખો તે લિમેશભાઈએ બુકમાં લખ્યું છે. તો આઈ કેન સે કે ધ વન હુ ઇઝ ગેટિંગ ડિફિકલ્ટીઝ ઇન ઇમ્પ્લિમેન્ટેશન ઓફ CRM શુડ ગો એન્ડ રીડ ધેટ બુક, કારણ કે એમાં ખરેખર એકદમ આપણે જે કહીએ ને પાયાની વસ્તુઓ લખી છે અને આપણે જે ફેસ કર્યું છે તે જ લખ્યું છે. સો એ બુક પહેલાં આવતે તો કદાચ વધારે ઇઝી થતે અમને ઇમ્પ્લિમેન્ટેશન કરવામાં, એવું પણ ફીલ થતું છે. આજની તારીખમાં જે ફીચર્સ આવતા જઈ રહ્યા છે અને જે ફીચર્સ આપણને નવા નવા એડવાન્સ થતા જે ઇન્ડસ્ટ્રીની રિક્વાયરમેન્ટ્સ છે એ ચોક્કસથી આવતા જશે અને આવતા રહી છે. દેટ ઇઝ ઓલવેઝ કે આપણે એનામાં શું નવું કરી શકીએ અથવા કયા ટાઈપનું નવું એડિશન આમાં આવે તો સારું પડે એ લિમેશ સર સાથે ને આતે કાયમ વાત થતી હોય. તો આઈ થિંક કે વોટ એવર હમણાં જે આપણે 10 વર્ષમાં જે મેં CRM યુઝ કરીને ગ્રોથ કર્યો છે, આઈ સી દેટ પોટેન્શિયલ, સેમ પોટેન્શિયલ કે નેક્સ્ટ 10 યર્સમાં વિલ ગ્રો એઝ મચ એઝ વોટ વી હેવ ડન ઇન લાસ્ટ 10 યર્સ. થેન્ક યુ. આઈ થિંક સો. થેન્ક યુ.